આજના લેક્ચરમાં આપનું સ્વાગત છે। વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લા 3 લેક્ચરથી સ્વાધ્યાય 7.5 જે છે આંશિક અપૂર્ણાંકની રીતે દાખલાઓ કઈ રીતે ગણી શકાય સંકલન માટે એવા દાખલાઓ ગણીએ છીએ, બરાબર। તો એમાં વિદ્યાર્થી મિત્રો આપણે જોયું હતું કે એમાં જ્યારે પણ છેદમાં સુરેખ અવયવ હોય, પ્રથમ રીતે તે સુરેખ અવયવ હોય ત્યારે સંકલન કઈ રીતે થાય, ત્યારે આંશિક અપૂર્ણાંકની રીત કઈ રીતે વાપરવાની સંકલન માટે, બીજી રીત જ્યારે છેદમાં અવયવ કોઈ રિપીટ થતો હોય ત્યારે શું કરવું, અને પછી ત્રીજી રીત છે વિદ્યાર્થી મિત્રો કે એમાં 13મો દાખલો છે છેદમાં સુરેખ અવયવ હોય ઉપરાંત દ્વિઘાત બહુપદી x વર્ગ વત્તા 1 કોઈ અવયવ રિપીટ ન થાય એવું હોય ત્યારે આપણે કઈ રીતે દાખલો ગણી શકાય, બરાબર। આંશિક અપૂર્ણાંકની રીતમાં કઈ રીતે આગળ જવું, બરાબર, એ ખાસ આપણે ધ્યાનમાં લેવાનું છે। તો સૌથી પહેલા 13મો દાખલો જોઈએ, બાકીના પછી દાખલાની ચર્ચા કરીએ। તો તમે જોશો તો 13મા દાખલામાં કીધું છે કે 2/1 - x અને 1 + x વર્ગ dx, બરાબર। આનું સંકલન આપણે મેળવવું છે। હવે તમે જો આમાં કઈ રીત વાપરવી, તો કે સુરેખ અવયવ છે પણ અહીંયા છેદમાં જો તો અવયવ રિપીટ નથી થતો, પણ દ્વિઘાત બહુપદી છે x વર્ગ વત્તા 1 છે, આવું હોય ત્યારે પ્રથમ રીત બીજી રીત વાપરી શકાય નહીં। ત્યારે શું કરવાનું, અને ઉપરાંત છેદમાં તમે જોશો તો વધુ ઘાતવાળી બહુપદી છે એટલે અહીંયા એ રીતે પણ લખી શકાય। અહીં બહુપદી મતલબ સંકલ્ય, અહીં સંકલ્ય ઉચિત સમય વિધેય છે, બરાબર। તો આંશિક અપૂર્ણાંક રીતની વાત કરીએ, આંશિક અપૂર્ણાંકની રીત મુજબ શું થાય, તો કે 2/1 - x એક સુરેખ અવયવ છે, 1 + x વર્ગ એક દ્વિઘાત બહુપદી છે, બરાબર। ત્યારે શું કરવાનું, તો નિયમ પ્રમાણે a છેદમાં એક સુરેખ અવયવ મૂકી દેવાનો 1 - x। હવે 1 + x વર્ગ જે છેદમાં મૂકશે એને અંશમાં શું હોવું જોઈએ, અહીંયા x વર્ગ વત્તા 1 છે તો વિકલન 2x થાય, એટલે ઉપર વિદ્યાર્થી મિત્રો આપણે bx + c વાળું પદ ધારી લેવું પડે, bx + c છેદમાં 1 + x વર્ગ। જોઈ લો કઈ રીતે લેવાનું, આ રીતે તો કે a છેદમાં એક સુરેખ અવયવ મૂકી દેવાનો અને જ્યાં દ્વિઘાત બહુપદી મૂકો એના અંશમાં બે અચળાંક લેવા પડે, એક x ની સહગુણક તરીકે b, બરાબર, અને વત્તા અચળ પદ, એ રીતે લેવામાં આવે તો જ આપણે આગળ દાખલો ગણી શકાય, બરાબર। કેમ કે આનું છેદનું વિકલન 2x થાય, x વાળું પદ ઉપર હોવું જોઈએ, એટલે આ ત્રીજી રીત જે છે એ ખાસ તમારે ધ્યાનમાં લેવાની। આવું જ્યારે હોય ત્યારે આ રીતે આપણે દાખલો ગણવાનો। ધારો કે હજુ એક સુરેખ અવયવ હોય તો b ના છેદમાં મૂકીને આ અવયવ હોય એના અંશમાં cx + d મૂકવા પડે, બરાબર। તો હવે જોઈએ આપણે લસા લઈએ તો 2 ડાબી બાજુ વધશે, a છે એની સાથે આ લસા આવશે 1 + x વર્ગ આવશે, આખો લસા પ્લસ 1 - x આની સાથે આવશે, એટલે શું થશે, bx ની સાથે 1 - x આવશે, c ની સાથે પણ 1 - x આવશે। જો આવું કરવાથી શું ફાયદો થશે આપણે જોઈએ, આ a, બરાબર, અહીંયા 1 + x વર્ગ પ્લસ b, x ની અંદર ગુણો x - x વર્ગ વત્તા c 1 - x અહીંયા 2, બરાબર। હવે આને સમીકરણ 1 આપી દો, ઉપરનું સમીકરણ આપો તોય વાંધો નથી, બરાબર। પેલું સમીકરણ 1 આપી દઈએ તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે a b c ની કિંમત મેળવવી ખાસ મહત્વની છે, એટલે આપણે અહીંયા લખી શકાય, અહીં સમીકરણ 1 માં એક કિંમત સીધી મળી જાય, સુરેખ અવયવ વાળી જે છે x = 1 લઈએ, સમીકરણ 1 માં x = 1 મૂકતા તો શું મળે, 1 મૂકવામાં ડાબી બાજુ તો 2 છે, બરાબર, જમણી બાજુમાં અહીંયા 1 મૂકો તો 0 થઈ જાય, અહીંયા પણ 0 થઈ જાય, એટલે અહીંયા શું વધે 1 + 2 એટલે 2a, મતલબ શું થાય, 2 બાજુ ઉડી a = 1, એટલે a = 1 a ની કિંમત મળે। જો આપણે b c મેળવવા છે તો b અને c આ રીતે સીધા ન મળે, તમારે સહગુણકો સરખાવીને મેળવવા પડે।
તો એ આપણે જોઈએ કે આમાં એક x1 નો સહગુણક સરખાવીએ, બરાબર, x1 નો સહગુણક સરખાવીએ, x ના સહગુણક સરખાવો અને અચળ પદ સરખાવો તો શું થાય? તો કે આપણે સમીકરણ 1 માં એક x1 નો સહગુણક સરખાવીએ, અહીંયા ax વર્ગ આવશે -bx વર્ગ છે, બરાબર, એટલે a b. સમીકરણ 1 માં x વર્ગ તથા બીજો શું સરખાવીએ? એક x1 નો સહગુણક થશે ઉપરાંત x નો સહગુણક સરખાવીએ, b ની અંદર ગુણશો તો x વાળું પદ આવશે, c ની અંદર ગુણશો તો x વાળું પદ આવશે, બરાબર, બાકી અચળ પદ થશે. એટલે સમીકરણ 1 માં x વર્ગ તથા x ના સહગુણકો સરખાવતા, બરાબર, તો એમાં આપણને બાકીની કિંમતો મળશે, બરાબર. કોઈ પણ સહગુણક તમે સરખાવી શકો, પણ એવા સરખાવાના જેમાં તમને કિંમત મળી રહે. ખબર ન પડે ને તઈને સરખાવી દેવાનો, x1 નો સહગુણક, x નો સહગુણક અને અચળ પદનો સહગુણક. એટલે હવે x1 નો સહગુણક જો સરખાવતા અહીંયા ax વર્ગ, જો અહીંયા કઈ રીતે a ની અંદર ગુણો એટલે x સાથે ax વર્ગ bx bx વર્ગ, એ રીતે જોઈન અહીંયા ax વર્ગ આવશે અને bx વર્ગ આવશે, એટલે a b આવશે. x વર્ગ વાળું પદ નથી એટલે 0 લઈ લેવાના, બરાબર. પછી x ના સહગુણક સરખાવે છે, આમાં x વાળું પદ નહીં આવે, બરાબર. અહીંયા જો bx આવશે, અહીંયા શું આવશે? -cx આવશે, એટલે x કોમન લો b c થાય, એટલે બીજું શું આવશે? b c, બરાબર. શું આવશે? x નો સહગુણક અહીંયા નથી, એ પણ 0 લઈ લઈએ. તો હવે આપણને વિદ્યાર્થી મિત્રોમાં જો b બરાબર શું આવશે? a, b બરાબર a, એટલે a નું જે મૂલ્ય છે એ તે આપણને શું મળશે? b નું મૂલ્ય મળે. અને આને આધારે c નું મૂલ્ય c બરાબર b, એટલે b જે છે એ પણ c બરાબર જ થશે, એટલે c બરાબર પણ શું આવશે? 1. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોશો તો ત્રણે મૂલ્યો કેવા મળ્યા? 1 1 અને 1 જ મળ્યા, સરખા જ મળ્યા છે, એટલે કામ ઘણું સરળ થઈ જાય. તો એ આપણે હવે જોઈએ, અહીંયા લખીએ, બરાબર, કે જે સંકલન વાળું મૂળ પદ છે 2 ના છેદમાં 1 - x 1 + x વર્ગ dx બરાબર શું આવશે? તો આપણે આના બરાબર આ છે, એટલે a ના છેદમાં 1 - x, a એટલે કેટલા છે? 1 1 - x પ્લસ b પણ 1 છે એટલે x, c પણ 1 છે એટલે 1, x + 1 છેદમાં 1 + x વર્ગ dx. તો તમામના સંકલન માટે આપણે હવે dx આપી દઈએ, 1 ના છેદમાં 1 - x dx. અહીંયા વાત કરવામાં આવે તો x ના છેદમાં સ્વતંત્ર છેદ આપો તો 1 + x વર્ગ પ્લસ અહીંયા પણ એ જ રીતે 1 ના છેદમાં 1 + x વર્ગ dx. બધાના સંકલન જાણીતા છે. અહીંયા છેદનું વિકલન કેટલું આવે વિદ્યાર્થી મિત્રો? -1 આવે. કેટલું આવે? 1 - x જે છે એનું વિકલન -1 થાય, જે અંશમાં નથી પણ -1 ગુણન -1 વડે ભાગો એટલે log છેદ 1 - x થઈ જાય. પ્લસ અહીંયા શું છે? 1 + x વર્ગ છે, એટલે અહીંયા આપણે 2 વડે ગુણી દઈએ અને 2 વડે ભાગી દો તો છેદનું વિકલન અંશમાં થઈ જાય. 2x ઉપર છે એટલે log છેદ એટલે 1/2 log 1 + x વર્ગ. જો થઈ ગયું. અહીંયા કયું સૂત્ર? a² + x² પ્રમાણે, એટલે tan નું સંકલન થશે tan 1x/a 1 + c. આ જવાબ, બરાબર. તો આ રીતે સંપૂર્ણ જવાબ જે છે ગણાય, બરાબર. -log 1 - x + 1/2 log 1 + x² tan 1x. એટલે જોઈ લો વિદ્યાર્થી મિત્રો કે આપણે આમાં ત્રીજી રીત છે કે એક સુરેખ અવયવ હોય અને એક દ્વિઘાત બહુપદી હોય ત્યારે આંશિક અપૂર્ણાંક રીતમાં a ના છેદમાં એક સુરેખ અવયવ મૂકી દેવાનો, અને જે દ્વિઘાત બહુપદી હોય એની ઉપર 2 અચળાંક લેવા પડે, bx + c પ્રમાણે પદ મૂકવાનું. અને પછી નિયમ પ્રમાણે એક કિંમત સીધી મળી જાય, એ તમારે b અને c મેળવો, a b c ત્રણ મેળવવા પડે, એક સીધી કિંમત મળી જાય. b અને c કઈ રીતે મળે? સહગુણકો સરખાવીને મેળવી શકે. a મળી જાય પછી તમારું કામ જે છે બહુ સરળ થઈ જાય. જોઈ લો એકવાર. નેક્સ્ટ આપણે પછીનો દાખલો જોઈએ, બરાબર. એકવાર નજર ફેરવી લો કઈ રીતે આ રીતે દાખલો જોઈએ. x ના છેદમાં x² + 1 છેદમાં x - 1 છેદમાં 3 ઘાત વાળું બહુપદી છે, ઉપર 1 ઘાત. એટલે અહીંયા આ રીતે લખી શકાય. અહીં સંકલ્ય
કેવું છે? ઉચિત સમય વિધેય છે, બરાબર. એટલે આંશિક અપૂર્ણાંકની રીત આમાં જે તમને હમણાં ત્રીજી રીત વાપરી એ રીતે આંશિક અપૂર્ણાંકની રીત મુજબ શું થશે? તો કે x ના છેદમાં x² + 1 જો એક સુરેખ અવયવ છે ને એક દ્વિઘાત બહુપદી છે છેદમાં x - 1 બરાબર શું થાય? એના છેદમાં એક સુરેખ અવયવ પહેલા મૂકી દેવાના x - 1 અને x² + 1 મૂકો એના અંશમાં bx + c મૂકવાના છેદમાં x² + 1. હવે આપણે x લસા લઈએ e ની સાથે x² + 1 આવશે x² + 1 પ્લસ bx ની સાથે x - 1 આવશે પ્લસ c ની સાથે x - 1 આવશે, બરાબર. આને સમીકરણ 1 આપી દો. હવે થોડુંક સાદુરૂપ આપો તો આપી શકાય a x² + 1 b એમ x ની અંદર ગુણો x² - x + c x - 1, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો હવે તમે જોશો તો આમાં એક કિંમત સીધી મળી જાય એટલે આપણે લખશું સમીકરણ 1 માં x = 1 મૂકતા એટલે આ ડાબી બાજુ 1 આવે, જમણી બાજુ અહીંયા 1 મૂકો 0 થઈ જાય, અહીંયા પણ શું થઈ જાય 0 થઈ જાય, અહીંયા 1 + 2 એટલે 2a એટલે a બરાબર કેટલા આવે 1/2, બરાબર. હવે તો કે હવે સીધી કિંમત નહીં મળે, તમારે સહગુણકો સરખાવવા પડશે એટલે આપણે x1 નો સહગુણક સરખાવી દઈએ અને x નો સહગુણક x² અને x નો સહગુણક સરખાવીએ તો સમીકરણ 1 માં x² તથા x નો સહગુણક સરખાવતા, બરાબર. x² અને x નો સહગુણક સરખાવવાના છે. x² છે અહીંયા x² છે a + b અહીંયા x² વાળું પદ નથી એટલે સહગુણક 0 થઈ જાય સામે. અને બીજું શું થાય તો કે x નો સહગુણક સરખાવવામાં x વાળું પદ નહીં આવે, અહીંયા ગુણશો તો -b અહીંયા cx -bx + c x કોમન લ્યો તો -b આવશે + c આવશે, x નો સહગુણક અહીંયા છે થશે 1. આને આધારે બાકીની બે કિંમતો તમે મેળવી શકો. તો b બરાબર કેટલા આવે -a, મતલબ શું થાય વિદ્યાર્થી મિત્રો a કેટલા મળ્યા 1/2 એટલે -1/2 માટે b બરાબર -1/2 ગણી શકાય. અને હવે એને આધારે c નું મૂલ્ય આપણે મેળવવું છે 1 - b સામે છે +b 1 + b એટલે જે અહીંયા મેળવ્યા છે -1/2, એકમાંથી અડધો બાદ થાય તો અડધો મળે એટલે c બરાબર 1/2. જે કિંમતો મળે એને વર્ગમૂળ કરી દેવાનું એટલે તમારે કોઈ ભૂલ પડે નહીં. હવે એને આપણે સમીકરણમાં કિંમત મૂકવી છે, મતલબ કે આ સંકલનમાં આમાં કિંમતો આપણે મૂકવાની છે abc ની કિંમતો. તો સંકલન વાળું સ્ટેપ લખીએ x ના છેદમાં x² + 1 x - 1 dx બરાબર શું થશે તો કે a ના છેદમાં x - 1 છે એટલે a એટલે 1/2 એટલે 1/2 x - 1 પછી bx + c છે તો b કેટલા મળ્યા -1/2 અહીંયા મૂકશું એટલે -1/2 x -1/2x c છે એટલે કેટલા 1/2 એટલે વત્તા 1/2 છેદમાં x² + 1 dx. હવે તો કે સ્વતંત્ર છેદ તમે આપી દો 1/2 મતલબ કે આગળ 1/2 લઈ લો, અહીંયા સંકલનમાં છેદમાં x - 1 નું સંકલન મેળવવું પડશે. અહીંયા સ્વતંત્ર છેદ આપો વિદ્યાર્થી મિત્રો, જો -1/2 આગળ આવશે x² + 1 છે એટલે અહીંયા શું આવશે -1/2 x ના છેદમાં x² + 1 dx પ્લસ 1/2 ન્યા સ્વતંત્ર છેદમાં x² + 1 આવશે dx. તમામના સંકલન જાણીતા છે એટલે 1/2 log માનાંકમાં છેદ એટલે x - 1. હવે અહીંયા શું થાય તો કે છેદનું વિકલન 2x થાય, જે ઉપર x છે એટલે 2 વડે ગુણો ને 2 વડે ભાગો, બરાબર. એટલે 2 વડે ગુણી દઈએ 2 વડે ભાગી દઈએ તો અહીંયા 1/4 આવશે, log માનાંકમાં છેદ થઈ જાય x² + 1 પ્લસ 1/2 અહીંયા tan ઇન્વર્સ x નું સંકલન થઈ એ પ્રમાણે tan ઇન્વર્સ x + c જવાબ. તો abc નું મૂલ્ય તમને મળી જાય વિદ્યાર્થી મિત્રો, પછીનું કામ બહુ સરળ હોય, આરામથી આપણે સંકલન મેળવી શકીએ.
નજર ફેરવી લો એકવાર કે આપણે સંકલનમાં એબીસી નું મૂલ્ય હમણાં જે દાખલો એ જ રીતનો દાખલો અહીંયા છે. એબીસી નું મૂલ્ય ખાસ મેળવવું બરાબર એ મહત્વનું છે ને પછી સંકલન વાળું સ્ટેપ બહુ સરળ હોય. 15મો દાખલો જોઈએ. 1/x⁴ - 1 1/x⁴ - 1 તો વિદ્યાર્થી મિત્રો આ દાખલામાં એકદમ આખું અલગ જ પદ છે બરાબર. તમે જોશો તો છેદમાં x⁴ - 1 તમને કોઈ ક્લિયર કટ આઈડિયા હવે નહીં. તો કઈ રીતે દાખલાની શરૂઆત થઈ શકે તમને થોડોક ખ્યાલ આવવો જોઈએ. સૌથી પહેલા આપણે આના અવયવ પાડી દઈએ. તો અવયવ પાડવામાં આવે તો શું થાય 1/છેદમાં બરાબર x⁴ - 1 છે. x⁴ - 1 છે એટલે x²² - 1 એટલે એક અવયવ x² - 1 ને બીજો x² + 1 પડી જાય. ઈ ખ્યાલ હોવો જોઈએ છેદમાં x² - 1 x² + 1 થઈ શકે. હવે આગળ શું કરવું તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા જો હજુ આના અવયવ પાડવા હોય તો x - 1 x + 1 x² + 1 આ રીતે અવયવ પડે છેદમાં. તો આ રીતના અવયવ પડે એટલે જો બે સુરેખ અવયવ મળ્યા અને એક દ્વિઘાત બહુપદી મળી. એટલે આપણે કઈ રીતે આંશિક અપૂર્ણાંકની રીત વાપરી શકાય તો કે a/(x - 1) + b/(x + 1) + cx + d/(x² + 1 આપણે મૂકી શકાય. જો આ રીતે સમજવા માટે અહીંયા હું લખું છું. આપણે અલગ રીતે જ ગણવાનું છે. a/(x - 1) b/(x + 1) + cx + d/(x² + 1 બરાબર. આ જે છે જાણકારી માટે છે. મતલબ કે આમ આંશિક અપૂર્ણાંકની રીતમાં આ રીતે આપણે ગણી શકાય. આના બરાબર તમે લ્યો તો પણ આપણે જે છે એ રીતે આ દાખલો નથી ગણવો. આ દાખલો બીજી રીતે પણ સરળ થઈ જાય છે. તો કઈ રીતે તો કે હવે નીચે x² વાળા પદ છે x² - 1 અને x² + 1 ઉપર એવા બે પદ બનાવી શકાય x² + 1 x² - 1 છેદ જેવા પદ અંશમાં બનાવો. x² + 1 x² - 1 અંશમાં x² વાળું પદ રાખી ન શકાય એટલે વચ્ચે માઈનસ મૂકી દો તો શું થયું x² ઉડી જાય 1 - 2 એટલે ઉપર 2 વચ્ચે સાદું 2 વધે તો 2 વડે ભાગી નાખવા પડે વિદ્યાર્થી મિત્રો. 2 વધ્યા તો 2 વડે ભાગો સાદુરૂપ આપો તો પાછું ઉપરનું પદ જ તમને મળે છેદમાં x² - 1 x² + 1 અને અહીંયા dx જો સાદુરૂપ તમે આપશો તો x² ઉડી જાય 2 વધે 2 આની સાથે ઉડી જાય તો ઉપરનું પદ પાછું મળી જાય. આનાથી હવે સંકલન બહુ સરળ થઈ જાય. સ્વતંત્ર છેદ આપો x² + 1 ઉડી જાય તો અહીંયા શું વધે x² - 1 અહીંયા x² - 1 ઉડી જાય તો શું વધે છેદમાં x² + 1 dx અને બેયના સંકલન જાણીતા છે. અહીંયા આનું સંકલન કઈ રીતે થાય x² - 1 નું તો કે 1/2a પ્રમાણે 1/2a એટલે 1 log ઉપર માઈનસ વાળો હોય નીચે પ્લસ વાળો હોય અને અહીંયા કઈ રીતે તો કે tan - x નું સૂત્ર tan - x + c. જો કઈ મુશ્કેલી પડે નહીં અહીંયા આ રીતે લખી શકાય કે x² - a² પ્રમાણે સંકલન થયું એટલે 1/2a log x - a છેદમાં x + a + c. અને અહીંયા tan x નું સૂત્ર એ તમને ખ્યાલ આવી જાય. બે અંદર ગુણો તો 1/4 log x - 1 છેદમાં x + 1 માઈનસ અહીંયા જો આની સાથે પણ 1/2 ગુણાય 1/2 tan x + c આ જવાબ તૈયાર. તો આ દાખલો જે છે આપણે આંશિક અપૂર્ણાંકની રીતમાં ન વાપરી હોય તો આવું તમને જો ખ્યાલ આવી જાય તો એ રીતે પણ દાખલો ગણી શકાય. સંકલન એ રીતે છે કે કોઈ પણ રીતે સંકલન થવું જોઈએ પણ નિયમ પ્રમાણે સંકલન થવું જોઈએ બરાબર. ઘરના નિયમ કોઈ વાપરી શકાય નહીં બરાબર. જોઈ લો નેક્સ્ટ આપણે દાખલો જોઈએ 21. તો નેક્સ્ટ આપણે 21મો દાખલો જોઈએ. છેદમાં e⁻x - 1 હોય તો સંકલન કઈ રીતે મેળવવું. તો છેદના પદ ઉપર એ રીતે સેટ કરીને પણ આપણે દાખલો ગણી શકાય અથવા આપણે આદેશ લઈ લઈએ e⁻x = t લેવામાં આવે e⁻x = t લેવામાં આવે તો e⁻x નું વિકલન e⁻x dx = dt પણ e⁻x અહીંયા નથી એટલે dx બરાબર શું આવશે dt ના છેદમાં e⁻x.
dt ના છેદમાં e રેશ ટુ x એટલે શું છે t, એટલે dx બરાબર dt ના છેદમાં t મૂકી શકાય. જે અહીંયા મૂકો dx એટલે શું છે dt ના છેદમાં t, અહીંયા e રેશ ટુ x એટલે t - 1. એટલે હવે શું કરીએ, t ને છેદમાં લઈ લો, t - 1 તો છે અહીંયા dt છેદમાં t, t - 1 એટલે બે સુરેખ અવયવ તમને મળી ગયા. એટલે અહીંયા આ રીતે લખવાનું, અહીં સંકલ્ય, અથવા જો અહીંયા આને આંશિક અપૂર્ણાંકની રીત વાપરવી તો વાપરી શકાય. જો અહીંયા કઈ રીતે, તો a ના છેદમાં t વત્તા b ના છેદમાં t - 1 પ્રમાણે થઈ જાય. પણ એવું જો આપણે ન કરવું હોય તો છેદ જેવું પદ અંશમાં સેટ કરીને પણ આપણે દાખલો ગણી શકાય. તો આપણે શું કરીએ, છેદ જેવું પદ અંશમાં બનાવીએ, t રાખીએ, t - 1 રાખીએ, બરાબર, વચ્ચે માઈનસ કેમ નાખીએ, જો આ રીતે t - 1 જેવું પદ બનાવો, વચ્ચે માઈનસ રાખીએ, t ઉડી જાય, ઉપર 1 વધે, એટલે કોઈ પ્રશ્ન રહે નહીં. સાદુરૂપ આપો તો હતું એનું જ પદ પાછું મળી જાય. હવે સ્વતંત્ર છેદ આપવામાં આવે તો t ઉડી જાય, તો અહીંયા શું વધે, t - 1, અહીંયા t - 1 ઉડી જાય, શું વધે, t વધે, dt. બેયના સંકલન થઈ જાય, છેદનું વિકલન અંશમાં એટલે log માનાંકમાં t - 1, અહીંયા પણ log માનાંકમાં t વત્તા c, પણ અહીંયા log બેયનો log ની અંદર ભાગાકાર થઈ જાય, t - 1 છેદમાં t વત્તા c, અને t નું મૂલ્ય તમે મૂકી દો, t બરાબર શું આવશે, log માનાંકમાં t એટલે e રેશ ટુ x, એટલે e રેશ ટુ x - 1 છેદમાં e રેશ ટુ x વત્તા c. કારણ ખાસ લખવાનું, t બરાબર e રેશ ટુ x. આ જવાબ. જો આ રીતે આપણે દાખલો ગણવો, આપણે બહુ સરળ દાખલો છે, બરાબર. આ રીતે આપણે આદેશ પ્રમાણે ગણ્યો, અથવા એ સિવાય છેદના પદ અંશમાં સેટ કરીને પણ દાખલો એ રીતે ગણી શકાય, બરાબર. તો નજર ફેરવી લો, આપણે આજના લેક્ચરમાં 4 દાખલા ગણ્યા છે. ત્રણેય રીતનો આપણે સમાવેશ કરી લીધો છે. આંશિક અપૂર્ણાંકની રીત જે છે, 3 રીતના દાખલાઓ. છેદમાં સુરેખ અવયવો હોય, બરાબર, શું હોય, પહેલી રીત છે આપણે લખીએ આંશિક અપૂર્ણાંકની 3 રીત. આંશિક અપૂર્ણાંકની 3 રીત ના દાખલા. પ્રથમ કઈ છે તો કે આપણે આ રીતે હોય, x ના છેદમાં x - a, x - b, એટલે a ના છેદમાં x. બે સુરેખ અવયવો હોય ત્યારે બે સુરેખ અવયવ બે અચળાંકના છેદમાં મૂકી દેવાના. બીજી રીત કઈ છે તો કે અવયવ જ્યારે રિપીટ થતો હોય x - b નો વર્ગ, ત્યારે શું કરવું, તો કે a ના છેદમાં એક સુરેખ અવયવ x - a, b ના છેદમાં બીજો સુરેખ અવયવ x - b, c ના છેદમાં x - b નો વર્ગ. એ રીતે ગણવું હોય તો આગળ જવાનું. ત્રીજી રીત કઈ રીતે છે વિદ્યાર્થી મિત્રો, તો કે એમાં આપણે x ના છેદમાં x - a હોય, એક સુરેખ અવયવ હોય, એક દ્વિઘાત બહુપદી હોય, ત્યારે શું કરવું, તો કે a ના છેદમાં એક સુરેખ અવયવ વત્તા bx વત્તા c ના છેદમાં x વર્ગ વત્તા b. આ 3 રીતે આંશિક અપૂર્ણાંકની રીત છે. 3 રીતના દાખલાઓ હોય. પછી તમને જો કોઈ સીધું પદ આ રીતે સેટ કરતા આવડતું હોય તો એ રીતે સેટ કરી દેવાનું, બરાબર. અને એમાં abc ના મૂલ્યો મેળવવા માટે પણ બે રીત છે. એક તો સીધા આપણને સુરેખ અવયવ હોય તો એ કિંમત abc સીધી મળી જાય, અને સહગુણકો સરખાવીને પણ કિંમત આપણે મેળવી શકીએ. આજના લેક્ચરમાં આપણે એટલું રાખીએ વિદ્યાર્થી મિત્રો. ખાસ વ્યવસ્થિત દાખલા ગણજો.